વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સાઉન્ડ્સ ઓફ એનિમલ લાઈવ જોઈશું અને એની સાથે સાંભળીશું. કાઉ મૂઝ, હોર્સ નીઝ, નીઝ એટલે હણહણવું. કેટ મ્યુઝ, બિલાડી મ્યાઉ કરે છે. આ વાંદરાનો અવાજ છે. આપણે એ આવતું નથી પણ જોશું. ડક ક્વેક, ક્વેક ક્વેક, ક્વેક ક્વેક કરવું. કોક, એ કોક, કોકેડુડલડુ. એ એલિફન્ટ ટ્રમ્પેટ, ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. આ જીરાફ છે, જીરાફનો અવાજ સાંભળો. જે આપણા અભ્યાસક્રમમાં નથી એ ફક્ત સાંભળશું. પોપટ, હા, મીઠું નથી બોલતો, જો એનો અવાજ. રંગીન પોપટ છે. આ છે બગલો. હા, સ્ટોક, સ્ટોક આપણે આવી ગયું છે. લાયન રોર્સ, લાયન રોર્સ ગર્જના કરે છે. બ્લિટ્સ એટલે ભે કરવું. એ હેન ક્લક્સ, એ હેન ક્લક્સ, ક્લક્સ એટલે કક કક કરવું. આ છે સસલું, સસલાનો અવાજ સાંભળી લો, એમ સાંભળવા નહીં મળશે. એ ઝેબ્રા, ઝેબ્રાનો અવાજ. એ ટાઈગર રોર્સ, રોર્સ એટલે ગર્જના કરવી. ટાઈગર પણ નથી આપણામાં. એ ગોટ બીટ્સ, બીટ્સ એટલે પે કરવું. આજે મચ્છર, મચ્છર ગણગણે છે. કાનમાં અવાજ આવે ને. એ પીગ ગ્રન્ટ્સ, એ પીગ ગ્રન્ટ્સ ગરકવું. આ મધમાખી છે, મધમાખી પણ ગણગણ કરે. ખિસકોલીનો અવાજ તો સાંભળ્યો જ હશે. સ્ક્વિરલ, આ હરણ છે. હા, સાબર. આ કાંગારૂ, ઓસ્ટ્રેલિયાનું પ્રાણી કાંગારૂ. વુલ્ફ છે, શિયાળ. શિયાળની લારી સાંભળો. આ રીંછ, રીંછનો અવાજ. કેમલ, કેમલનો અવાજ. આ કોકાટુ, સફેદ પોપટ. આ ફોક્સ, ફોક્સ એટલે શિયાળ. આપણને આવે છે ને અંગ્રેજીમાં. આ સમડી, ઈગલ છે. ઈગલ કેવો અવાજ કરે જુઓ. ચકલી, સ્પેરો, સ્પેરો સ્વીપ કરે, ચીવ ચીવ ચીવ. ઘુવડનો અવાજ સાંભળો. એન આઉલ. આ જાયન્ટ પેંડા છે, મોટું પેંડાનો મોટો આકાર. ડુક્કર, સુવર. ડોંકી, ડોંકી બ્રેઝ.